હેલો ફૂડીઝ, ધ દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગણેશજીના ફેવરેટ ચૂરમાના લાડુ। ગણેશજીનું નામ પડે એટલે આપણને લાડુ તરત જ યાદ આવે છે, તો આવી ગયો છે ગણેશ ઉત્સવ। આજે આપણે બનાવીશું લાડુ। અહીં આપણે ગોળમાં લાડુ બનાવવાના છીએ, તો ચાલો આપણે ગણેશજીના ફેવરેટ ગોળ ચૂરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ લાડુ બનાવવા માટે અહીં આપણે એક કાથરોટ લઈશું અને તેમાં 5 વાટકી ઘઉંનો ભાખરીનો એટલે કે કરકરો લોટ ઉમેરીશું અને હવે તેમાં મોણ ઉમેરીશું એટલે કે તેલ ઉમેરીશું। અહીં આપણે 4 પાવડા તેલ ઉમેરવાનું છે અને હવે આ તેલને લોટ સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। આ રીતે બનાવેલા ચૂરમાના લાડુ ખાવામાં પોચા અને સ્વાદિષ્ટ બને છે। હવે લોટમાં સરસ રીતે તેલ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લેવાનો છે। અહીં આપણે નવશેકું એટલે કે થોડા ગરમ પાણી વડે લોટ બાંધવાનો છે, જેથી મૂઠિયા એકદમ સરસ વળે। અહીં આપણે ભાખરીનો લોટ બાંધીએ તેવો લોટ બાંધવાનો છે। આ રીતે થોડું થોડું કરી પાણી નાખતા જઈ સરસ લોટ બાંધીને તૈયાર થઈ જાય એટલે તેને સરસ કૂણવી લેવાનો છે અને આ બાંધેલા લોટમાંથી થોડો લોટ હાથમાં લઈ તેમાંથી આ રીતના મૂઠિયા બનાવી લેવાના છે। લોટને હાથમાં લઈ મુઠ્ઠી વાળી પ્રેસ કરી આંગળીના નિશાન પડી જાય તે રીતે મૂઠિયા બનાવવાના છે। તમે જોઈ શકતા હશો કે આ રીતે આપણા મૂઠિયા બનશે। આ રીતે મૂઠિયા બનાવીને તળીને જે લાડવા બનાવવામાં આવે છે તે ખૂબ જ ટેસ્ટી બને છે। હવે આ જ રીતે આપણે બધા જ લોટના મૂઠિયા બનાવીને તૈયાર કરી લેવાના છે। તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકતા હશો કે આપણા બધા જ મૂઠિયા બનીને તૈયાર છે। હવે આપણે આ મૂઠિયાને તળવાના છે, તો તેની માટે આપણે ગેસ પર એક લોયામાં તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેલમાં સમાય એટલા મૂઠિયા આપણે તળવા માટે લોયામાં ઉમેરીશું। અહીં હું 5 મૂઠિયા તળવા માટે લોયામાં ઉમેરી રહી છું અને હવે ગેસની મીડિયમ ફ્લેમ પર મૂઠિયાને બધી જ બાજુ તળવાના છે। આ રીતે તળાઈને લાઇટ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તેને ઝારાની મદદથી ડીશમાં કાઢી લઈશું। આ રીતે મૂઠિયા તળાતા જાય તેમ તેને ભાંગતા જવાના, જેથી તે ફટાફટ ઠંડા થઈ જાય અને જેથી ચાળવામાં સરળતા રહે। હવે બધા જ મૂઠિયા તળીને તેને ભાંગી નાખવાના અને આ રીતે ઘઉં ચાળવાની ચારણી લઈ તેમાં તળેલા ભાંગેલા મૂઠિયાને ઉમેરી હાથની મદદથી ઘસીને ચાળી લેવાના, જેથી મૂઠિયા ચડાઈને એકદમ સરસ દાણા દાણા થઈ જશે અને ચાળતા જે ચારણીમાં મૂઠિયાના ગોળ વધે તેને મિક્સર જારમાં ઉમેરી દળી નાખવાના અને તેને ચાળેલા મૂઠિયા ભેગા ઉમેરી દેવાના। હવે મૂઠિયા ચડાઈને તૈયાર થઈ જાય એટલે લોયામાં 250 ગ્રામ ઘી ગરમ કરવા મૂકવાનું અને તેમાં 250 ગ્રામ જેટલો દેશી કતરેલો ગોળ ઉમેરીશું અને ગોળને ઘી સાથે સરસ રીતે મિક્સ કરી મેલ્ટ થઈ જાય એટલે 2 થી 3 મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરી તેને મૂઠિયા ચાળેલા પેનમાં ઘી અને ગોળના મિશ્રણને ઉમેરી દેવાનું। અહીં આપણે ગોળ મેલ્ટ થઈ જાય એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો છે। જો ગેસ પર વધારે ગોળ રહેશે તો લાડવા છે તે એકદમ કડક બનશે, એટલે ખાસ તમારે ગોળનો પાયો લાવવામાં ધ્યાન રાખવાનું છે। હવે આ ઘી ગોળના મિશ્રણને આ મૂઠિયા ચાળેલા લોટમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને હવે તેમાં તમારી પસંદ પ્રમાણે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવાના। અહીં મેં કાજુ બદામ અને દ્રાક્ષ ઉમેર્યા છે, તમે તમારી પસંદ પ્રમાણે વધુ ઓછા કરી શકો છો। હવે ડ્રાય ફ્રૂટ્સને પણ સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને હવે તમે જોઈ શકતા હશો કે એકદમ પરફેક્ટ આપણું લાડવા બનાવવા માટેનું ચૂરમું બનીને તૈયાર છે। હવે આપણે આ ચૂરમામાંથી થોડું ચૂરમું હાથમાં લઈ તેમાંથી લાડુ બનાવવાના છે। આ રીતે થોડું ચૂરમું લઈ
બીજા હાથની મદદથી આ રીતે પ્રેસ કરતા છે ગોળ ગોળ લાડુ બનાવીને તૈયાર કરી લેવાના છે. તમે આ લાડુ પર ખસખસ પણ લગાવી શકો છો અને તમે જે લાડુ પાડવાનું ચમચી જેવું અથવા મોલ્ડ આવે તેની મદદથી પણ લાડુ પાડી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકતા હશો કે એકદમ પરફેક્ટ આપણા ગણેશજીના ફેવરિટ ગોળ ચૂરમાના લાડુ બનીને તૈયાર છે. તો આ ગણેશ ઉત્સવ પર તમે પણ એકવાર જરૂર બનાવજો. અને મારી આ લાડુ બનાવવાની રીત પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.